સપ્ટેમ્બર અને ઓક્ટોબર આ વર્ષે ટોટલ 16 બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં. એવું કહેવામાં આવે છે એક્સપર્ટ્સ દ્વારા કે આ કફ સિરપના લીધે થયું છે અને આ કફ સિરપના લીધે બાળકોએ જીવ ગુમાવ્યો ને આ પહેલી વખત નથી થયું. 2022માં ગામ્બિયામાં 66 બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. એ જ વર્ષમાં નવેમ્બર મહિનામાં ઇન્ડોનેશિયામાં 178 બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા અને એના પછી 2023ના જાન્યુઆરીમાં ઉઝબેકિસ્તાનમાં પણ 18 બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ બધું કફ સિરપના લીધે થયું હતું, જે કફ સિરપ આપણા દેશમાં બનેલી હતી. તો આ કફ સિરપના લીધે બાળકો જીવ કેમ ગુમાઈ રહ્યા છે અને શું બાળકો માટે કફ સિરપ સેફ ના હોય? આનો જવાબ જોઈતો હોય તો આ વિડીયો જોઈ લેજો, હું તમને સાચું કહું. મધ્યપ્રદેશમાં 3 ઓફિશિયલ્સને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્યાંના ડ્રગ ટેસ્ટિંગમાં મેસિવ ગેપ્સ અનકવર કરવામાં આવ્યા છે. મધ્યપ્રદેશમાં બાળકોની ડેથની શરૂઆત સપ્ટેમ્બરની ફર્સ્ટ વીકથી થઈ. પહેલા બાળકની મૃત્યુ સપ્ટેમ્બર ફર્સ્ટ વીકમાં થઈ હતી. એના પછી 15 દિવસની અંદર 20મી સપ્ટેમ્બર આવતા 6 બાળકોએ પોતાના જીવ ગુમાયા. ઓક્ટોબર આવતા તો ટોટલ 16 બાળકોએ પોતાના જીવ ગુમાયા છે અને આ બધા બાળકોમાં એક જ વસ્તુ કોમન હતી. એમને લાઇટ તાવ હતો, ઉધરસ અને શરદી હતી અને દરેક બાળકને કફ સિરપ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવી હતી. જેવી આ બાળકોએ કફ સિરપ પીધી એવું તરત જ એમને ઉલટીઓ શરૂ થઈ ગઈ હતી. આમ માનસિક સ્થિતિ અસંતુલિત થઈ જાય, ઓલ્ટર સ્ટેટમાં રહેવા લાગે, સીઝર્સ એટલે ખેંચ આવવા લાગે, યુરિનેટિંગ સ્ટોપ થઈ જાય એટલે બાથરૂમ જવાનું બંધ કરી દે, કિડની ફેલ થઈ જાય અને એના પછી થાય મૃત્યુ. જ્યારે આ બાળકોની કિડની ચેક કરવામાં આવી ત્યારે આ દરેક બાળકમાં ડાયથિલિન ગ્લાયકોલ આ કેમિકલ મળ્યું. પણ એક મિનિટ, 2022માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને જે ગામ્બિયામાં બાળકોની મૃત્યુ થઈ હતી એના પછી જે રિપોર્ટ બહાર પાડ્યો એના પછી ઇન્ડોનેશિયાની મૃત્યુઓ પછી પણ જે રિપોર્ટ બહાર પાડ્યો હતો એમાં અને ઉઝબેકિસ્તાનમાં પણ આ કફ સિરપમાં લીધે જે બાળકોની મૃત્યુ થઈ હતી ને એના રિપોર્ટમાં પણ આ ડાયથિલિન ગ્લાયકોલ આ કેમિકલ મેન્શન કરેલું છે. અને આ કેમિકલથી મૃત્યુઓ કેમ થાય છે? આ એક એવું કેમિકલ છે જે ઇન્ડસ્ટ્રીયલ સોલ્વન્ટ છે, એટલે બીજા કેમિકલ્સને લિક્વિડ સ્ટેટમાં રાખવા માટે એડ કરાતું કેમિકલ છે અને જે ઇન્ક, બ્રેક ફ્લુઇડ, લુબ્રિકન્ટ્સ જેવા કેમિકલ્સમાં પ્રોડક્ટ્સમાં યુઝ કરવામાં આવે છે. આ કેમિકલ આપણા માટે ઝેરી છે, એસ્પેશિયલી બાળકો માટે જેમના શરીર હજુ સુધી પૂરેપૂરા ડેવલપ નથી થયા. તો પછી આ કેમિકલને કફ સિરપ સાથે શું સંબંધ? તો એક રિપોર્ટ મેં વાંચી છે સાયન્સ ડાયરેક્ટની. આ રિપોર્ટમાં એ લોકોએ ડિટેલમાં એક્સપ્લેન કર્યું છે કે જ્યારે કોઈ પણ કફ સિરપ બનતી હોય તો એ કફ સિરપની અંદર ગ્લિસરીન, સોર્બિટોલ કે પ્રોપિલિન ગ્લાયકોલ આ જે કેમિકલ્સ યુઝ થતા હોય છે ને સોલ્વન્ટ્સ તરીકે, જે આપણા માટે કન્ઝ્યુમ કરીએ તો એ સેફ હોય, એના ચીપર ઓલ્ટરનેટિવ્સ છે અને એટલે આ કફ સિરપમાં યુઝ કરવામાં આવે છે, જેનાથી આ કફ સિરપમાં મેન્યુફેક્ચરર્સના માર્જિન વધી જાય. જ્યારે ભારતની કફ સિરપની કંપનીઓના લીધે આ 3 દેશોમાં બાળકોની મૃત્યુ થવા લાગી ત્યારે આપણા દેશમાં જુલાઈ મહિનામાં 2023માં મિનિસ્ટ્રી ઓફ હેલ્થે આપણને જણાવ્યું કે હવે કોઈ પણ કંપનીએ કફ સિરપ જો એક્સપોર્ટ કરવી છે તો એ કમ્પલસરી એના ટેસ્ટ કરાવવા પડશે. એ ટેસ્ટમાં પાસ થશે પછી જ એક્સપોર્ટ થઈ શકશે. અને એટલે જ કદાચ 2023ના જૂન મહિના જ્યારથી આ લાગુ થયો ને એના પછી એક પણ ઇન્ટરનેશનલ ઇન્સિડન્ટ જોવામાં નથી આવ્યું તો લોકલ ઇન્સિડન્ટ આવ્યું. આપણા દેશમાં 16 બાળકોએ પોતાના જીવ ગુમાયા. મિનિસ્ટ્રી ઓફ હેલ્થે આપણને એવું જણાવ્યું કે 10 કફ સિરપને ટેસ્ટ કરી એમાંથી 9 તો પાસ થઈ ગઈ, પણ એક કોલ્ડ ડ્રિફ્ટ એની અંદર ડાયથિલિન ગ્લાયકોલ હેવી કોન્સન્ટ્રેશનમાં મળ્યું છે અને આ જ એ દવા છે જેના લીધે 16 એવા પરિવાર છે જે પરિવારોએ પોતાના આવનારા ચિરાગ ગુમાવી દીધા. તમિલનાડુમાં કોલ્ડ ડ્રિફ્ટની ફેક્ટરી છે, એના મેન્યુફેક્ચરિંગ પર તો પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, ફેક્ટરી સીલ કરી દેવામાં આવી છે, બધા લાયસન્સ કેન્સલ કરી દેવામાં આવ્યા છે. અને તમિલનાડુ ગવર્મેન્ટની 26 પાનાની રિપોર્ટ ઇન્ડિયા ટુડેએ વાંચી છે અને ઇન્ડિયા ટુડે એવું કહે છે કે 350 ઇરેગ્યુલારિટી આ એક જ ફેક્ટરીમાં હતી મેન્યુફેક્ચરિંગમાં. એવા સુપરવાઇઝર, એવા સ્ટાફ જ નહોતા હાજર જેમને ખબર પડે કે દવાઓનું મેન્યુફેક્ચરિંગ કઈ રીતે થાય છે. આપણા દેશમાં 2020માં જમ્મુ એન્ડ કાશ્મીરમાં પણ આવો જ એક ઇન્સિડન્ટ થયો હતો. બેસિકલી દુનિયાભરમાં ઘણા બધા બાળકોએ છેલ્લા 4-5 વર્ષમાં પોતાના જીવ ગુમાયા છે અને એનું કારણ એક જ છે, ડાયથિલિન ગ્લાયકોલ જે ઇન્ડસ્ટ્રીયલ સોલ્વન્ટ છે એને દવાઓમાં યુઝ કરવામાં આવે છે ને એ જ્યારે બાળકો પીવે તો એમના નબળા શરીર આ કેમિકલને નથી પચાવી શકતું ને એમાં એમની કિડની જવાબ દઈ દે છે. તો પછી હવે સવાલ એ થાય છે કે આપણે શું કરવું? સાચું કહું, ડોક્ટર રાજીવ બહાલની વાત અહીંયા મને આવે છે, જે ડાયરેક્ટર છે ICMRના. એવું કહે છે કે કફ સિરપનું યુઝેજ બાળકોમાં આપણે બંધ જ કરી દેવું પડે. ડોક્ટર સુનિતા શર્મા જે DG છે હેલ્થ સર્વિસીસના, એવું કહે છે કે કફ સિરપના બહુ કંઈ ફાયદા હોતા જ નથી, કફ તો ઓટોમેટિકલી મટી જતો હોય છે બાળકમાં.
આજે નાની કે મોટી કોઈ પણ બાળકને પ્રોબ્લેમ થાય છે એમાં આપણે દવાઓ આપવા દોડી પડીએ છીએ. આપણે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે આવી દવાઓ સેફ નથી. જ્યાં પ્રોફિટ માર્જિન અને બધી કંપનીઓને બસ ખાલી પૈસા દેખાતા હોય ને, ત્યારે આપણી જવાબદારી બને છે કે આપણા બાળકોને આપણે સાચવવા માટે દવાઓ ઓછી આપીએ. ઓથોરિટીઝ એમનું કામ કરશે, ઓફિશિયલ સસ્પેન્ડ થયા કરશે, પણ આવી ઘટનાઓ જ્યાં સુધી થતી રહેશે ને ત્યાં સુધી આપણા બાળકોની સેફટીનું ધ્યાન આપણે જ રાખવું પડશે. આ વિડીયોના માધ્યમથી હું ઓથોરિટીઝને એટલી જ પ્રાર્થના કરું છું કે પ્લીઝ જ્યારે આવી દવાઓની વાત આવે, ભારત જે દુનિયાનું ફાર્માસ્યુટિકલ કેપિટલ ઓફ ધ વર્લ્ડ ગણવામાં આવે છે, ત્યારે આપણા દેશની દવાઓમાં આવી પ્રોબ્લેમ થાય છે જ કેમ? તમારી પાસે આ વાતનો જવાબ હોય ને તો કમેન્ટમાં તમારો જવાબ આપજો. આપણે આ ચર્ચા ત્યાં આગળ કન્ટિન્યુ કરીશું.